નમસ્કાર મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે અમારી જાદવ રાકેશ યુટ્યુબ ચેનલ પર। આજે 1 ફેબ્રુઆરી 2019ના ડેલી કરંટ અફેર્સમાં જે અગત્યના પ્રશ્નો બને છે તેની આપણે ચર્ચા કરવાના છીએ। તો ચર્ચાને શરૂ કરીએ તેની પહેલાં આપે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે બાજુમાં જે ઘંટીનું આઇકન છે તેને પણ ટચ કરો, જેથી કરીને અમારા દ્વારા મૂકવાવાળા વિડીયોઝના અપડેટ તમને સૌપ્રથમ મળી રહે। અને મિત્રો, આ વિડીયોઝ ગમે તો લાઇક અને તમારા મિત્રો તેમજ સ્વજનો સાથે શેર જરૂર કરશો। અને આપ આ વિડીયો જોઈ જ રહ્યા હો તો આ વિડીયોઝને પૂરેપૂરો જોશો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરશો। તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજના કરંટ અફેર્સ। પ્રશ્ન 1, નૌસેનાના ઉપપ્રમુખના રૂપમાં કોણે ચાર્જ સંભાળ્યો? તો ચાર્જ સંભાળ્યો છે અશોક કુમાર। અશોક કુમારે આજે જ નૌસેનાના ઉપપ્રમુખ તરીકેનો કાર્યભાર સંભાળ્યો છે। ભારતીય સેનાની વાત કરીએ નૌસેનાની, તો નૌસેનાની સ્થાપના 1612। આદર્શ વાક્ય છે સામનો વરુણઃ। નૌસેના દિવસ છે 4 ડિસેમ્બર। નૌસેનાના પ્રમુખ છે સુનિલ લાંબા। પ્રશ્ન 2, હાલમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ 30 જાન્યુઆરી 2019ના રોજ કયા રાજ્યમાં મીઠા સત્યાગ્રહ સ્મારકનું ઉદ્ઘાટન કર્યું? તો તે ઉદ્ઘાટન કર્યું છે આપણા ગુજરાતમાં અને નવસારીમાં। ગુજરાતની વાત કરીએ તો ગાંધીનગર રાજધાની છે, મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી છે, રાજ્યપાલ ઓમ પ્રકાશ કોહલી, વિધાનસભાની 182 બેઠકો, લોકસભાની 26 બેઠકો, રાજ્યસભાની 11 બેઠકો અને સ્થાપના વર્ષ છે 1 મે 1960। પ્રશ્ન 3, ગ્લોબલ કરપ્શન ઇન્ડેક્સ 2018માં ભારત કયા સ્થાને છે? તો ભારત 78મા સ્થાને છે। વર્ષ 2017માં ભારત 81મા સ્થાને હતું, જેમાં 3 સ્થાનનો સુધારો થયો છે। આ યાદી માટે 180 દેશો લેવામાં આવ્યા હતા, જેમાં પ્રથમ ડેનમાર્ક અને બીજો નંબરે ન્યૂઝીલેન્ડ હતું। અને સાથે આપણા પાડોશી દેશોની વાત કરીએ તો આપણો પાડોશી દેશ ચીન અને પાકિસ્તાન અનુક્રમે 87 અને 117મા નંબરે આ ઇન્ડેક્સમાં આવ્યા હતા। પ્રશ્ન 4, આરબીઆઈના રિપોર્ટ પ્રમાણે વર્ષ 2017-18માં એફડીઆઈમાં કેટલા ટકાની વૃદ્ધિ થઈ છે? તો એફડીઆઈમાં 18% વૃદ્ધિ થઈ છે। આરબીઆઈની વાત કરીએ તો સ્થાપના 1 એપ્રિલ 1935। હાલમાં આરબીઆઈના ગવર્નર છે શક્તિકાંત દાસ। મુખ્ય મથક છે મુંબઈ, મહારાષ્ટ્રમાં। પ્રશ્ન 5, હાલમાં જ ઉત્તર પ્રદેશ સરકાર દ્વારા વિશ્વનો સૌથી લાંબો એક્સપ્રેસ વે બનાવવાની જાહેરાત કરી છે। તે એક્સપ્રેસ વેનું નામ શું રાખવામાં આવશે? તો તે એક્સપ્રેસ વેનું નામ રાખવામાં આવશે ગંગા એક્સપ્રેસ વે, કારણ કે ગંગા નદીના કિનારે કિનારે જ બનવા જઈ રહ્યો છે ને 600 કિલોમીટર જેટલો લાંબો એ હાઈવે બનશે। તો ઉત્તર પ્રદેશની વાત કરીએ તો રાજધાની છે લખનઉ, મુખ્યમંત્રી છે યોગી આદિત્યનાથ, રાજ્યપાલ છે રામ નાઈક, વિધાનસભાની 404 બેઠકો છે, લોકસભાની 80, રાજ્યસભાની 31 બેઠકો, સ્થાપના વર્ષ છે 26 જાન્યુઆરી 1950। પ્રશ્ન 6, હાલમાં જ કયા રાજ્યની સરકારે બાળ મૃત્યુ દર ઘટાડવા માટે યોજના શરૂ કરી છે? તો એ યોજના શરૂ કરી છે મહારાષ્ટ્ર સરકાર। મહારાષ્ટ્રની વાત કરીએ રાજધાની મુંબઈ, મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ, રાજ્યપાલ છે સી વિદ્યાસાગર રાવ, વિધાનસભાની 288 બેઠકો છે, લોકસભાની 48, રાજ્યસભાની 19 અને સ્થાપના વર્ષ છે 1 મે 1960। પ્રશ્ન 7, હાલમાં જ કયા રાજ્યએ પોતાની પ્રથમ સ્વદેશ દર્શન પરિયોજનાને મંજૂરી આપી છે? તો તે રાજ્ય છે સિક્કિમ। સિક્કિમની વાત કરીએ રાજધાની ગંગટોક, મુખ્યમંત્રી છે પવનકુમાર ચામલિંગ, રાજ્યપાલ છે ગંગા પ્રસાદ, વિધાનસભાની 32 બેઠકો છે, લોકસભાની 1 બેઠક છે, રાજ્યસભાની 1 છે અને સ્થાપના વર્ષ છે એનું 16 મે 1975। અને સિક્કિમના જે મુખ્યમંત્રી છે પવનકુમાર ચામલિંગ એ ભારતના મુખ્યમંત્રીના પદ પર રહેનારા સૌથી વધુ સમય માટે પદ પર રહેનારા મુખ્યમંત્રી છે। પ્રશ્ન 8, હાલમાં જ કયા રાજ્યની સરકારે 250 સરકારી શાળાઓમાં 11,000 નવા વર્ગખંડો બનાવવા માટે ઉદ્ઘાટન કર્યું? તો એ છે દિલ્હી સરકાર। દિલ્હીની વાત કરીએ રાજધાની નવી દિલ્હી, મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ છે,
રાજ્યપાલ છે અનિલ બૈજલ. વિધાનસભાની 70 બેઠકો, લોકસભાની 7 અને રાજ્યસભાની 3 બેઠકો. પ્રશ્ન 9. 30 જાન્યુઆરીએ નીતિન ગડકરીએ કયા 7 રાષ્ટ્રીય માર્ગ તથા 300 કિલોમીટર લાંબા નદી માર્ગના વિકાસ કાર્ય માટે ઉદ્ઘાટન કર્યું? તે રાજ્ય છે બિહાર. બિહારની વાત કરીએ, રાજધાની પટના, મુખ્યમંત્રી નીતિશ કુમાર, રાજ્યપાલ લાલજી ટંડન. વિધાનસભાની 243 બેઠકો, લોકસભાની 40, રાજ્યસભાની 16 અને સ્થાપના વર્ષ છે 1 એપ્રિલ 1912. પ્રશ્ન 10. હાલમાં જ કયા રાજ્ય દ્વારા ઓપરેશન ઓલિમ્પિક શરૂ કરવામાં આવ્યું? તો તે ઓપરેશન ઓલિમ્પિક શરૂ કરવામાં આવ્યું છે કેરળ રાજ્ય. કેરળની વાત કરીએ, રાજધાની તિરુવનંતપુરમ, મુખ્યમંત્રી પિનારાઈ વિજયન, રાજ્યપાલ પી સદાશિવમ. વિધાનસભાની 140 બેઠકો, લોકસભાની 20, રાજ્યસભાની 9 અને સ્થાપના વર્ષ છે 1 નવેમ્બર 1956. પ્રશ્ન 11. સ્વસ્થ ભારત યાત્રાનું સમાપન થયું, તેમાં કયા રાજ્યને સર્વશ્રેષ્ઠ રાજ્યનો પુરસ્કાર આપવામાં આવ્યો? તો તે રાજ્ય છે તમિલનાડુ. તમિલનાડુની વાત કરીએ, રાજધાની ચેન્નઈ, મુખ્યમંત્રી છે કે પલાનીસ્વામી, રાજ્યપાલ છે બનવારીલાલ પુરોહિત. વિધાનસભાની 234 બેઠકો, લોકસભાની 39, રાજ્યસભાની 18 બેઠકો. સ્થાપના વર્ષ છે 26 જાન્યુઆરી 1950. પ્રશ્ન 12. હાલમાં જ શહીદ દિન ક્યારે ઉજવવામાં આવ્યો? તો શહીદ દિન ઉજવવામાં આવ્યો છે 30 જાન્યુઆરી. 30 જાન્યુઆરીએ ગાંધીજી નિર્વાણ પામ્યા હતા. ગાંધીજીની વાત કરીએ થોડીક, તો ગાંધીજીનો જન્મ 2 ઓક્ટોબર 1869માં પોરબંદરમાં થયો હતો. તેમના માતાનું નામ પુતળીબાઈ અને પતિનું નામ કસ્તુરબા હતું. તેમણે માધ્યમિક શિક્ષણ રાજકોટની આલ્ફ્રેડ હાઈસ્કૂલમાંથી લીધું હતું. પ્રશ્ન 13. હાલમાં જ ફેડરલ બેંકના નવા પાર્ટ ટાઈમ ચેરમેન કોને નિયુક્ત કરવામાં આવ્યા? તો તે નિયુક્ત કરવામાં આવે છે દિલીપ સદરંગાનીને. ફેડરલ બેંકની થોડીક વાત કરીએ, તો ફેડરલ બેંકનું મુખ્ય મથક છે એલુવા, કેરળમાં, અને આ બેંકની ટેગલાઇન છે યોર પરફેક્ટ બેન્કિંગ પાર્ટનર. પ્રશ્ન 14. આઈસીસી અનુસાર આગલો T20 ક્રિકેટ વિશ્વ કપ કયા દેશમાં આયોજિત કરવામાં આવશે? તો તે આયોજિત કરવામાં આવનાર છે ઓસ્ટ્રેલિયા. આઈસીસીની વાત કરીએ, વડું મથક દુબઈ, યુનાઇટેડ આરબ અમીરાતમાં છે. અધ્યક્ષ શશાંક મનોહર છે. CEO મનુ સાહની અને સ્થાપના વર્ષ છે 15 જૂન 1909. પ્રશ્ન 15. કયા એરપોર્ટને દુનિયાના સૌથી વ્યસ્ત એરપોર્ટના રૂપમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત થયું? તો એ એરપોર્ટ છે દુબઈ એરપોર્ટ. તો દુબઈ ઇન્ટરનેશનલ એરપોર્ટ એ સતત 5મા વર્ષે દુનિયાનું સૌથી વ્યસ્ત એરપોર્ટ બન્યું છે. તો દુબઈ છે એ યુનાઇટેડ આરબ અમીરાતમાં આવેલું છે, અને યુનાઇટેડ આરબ અમીરાતનું પાટનગર છે આબુધાબી, અને ત્યાંનું ચલણ છે દિરહમ. પ્રશ્ન 16. દુનિયાના સૌથી અમીર વ્યક્તિ જેફ બેજોસે એરોસ્પેસ સ્ટાર્ટઅપનું શું નામ રાખ્યું છે, જેણે અમેરિકામાં રોકેટ એન્જિનના પોતાના નવા પ્લાન્ટનું નિર્માણ શરૂ કરી દીધું છે? તો એ નામ રાખ્યું છે એણે બ્લુ ઓરિજિન. અમેરિકાની વાત કરીએ, પાટનગર વોશિંગ્ટન ડીસી, રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ, ચલણ છે ડોલર. પ્રશ્ન 17. હાલમાં જ હજ પર જીએસટી 18% ઘટાડીને કેટલા ટકા કરવામાં આવ્યો? તો તે કરવામાં આવે છે 5%. જીએસટીનું પૂરું નામ છે ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ. જીએસટીમાં 0%, 5%, 12%, 18% અને 28% જેવા 5 સ્લેબ રાખવામાં આવ્યા છે, અને સાથે જીએસટીને 1 જુલાઈ 2017થી લાગુ પાડવામાં આવેલ છે. પ્રશ્ન 18. આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થી મૂલ્યાંકન કાર્યક્રમ PISA-માં ભારત ક્યારે સામેલ થશે? તો મિત્રો, ભારત સામેલ થશે 2021માં. OECDએ ભારતને આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થી મૂલ્યાંકન એટલે કે PISA-માં 2021માં સામેલ કરવાની સમજૂતી 28 જાન્યુઆરીએ કરી છે. OECDનું પૂરું નામ જોઈએ તો ઓર્ગેનાઇઝેશન ફોર ઇકોનોમિક કોઓપરેશન એન્ડ ડેવલપમેન્ટ. તેનું હેડક્વાર્ટર પેરિસમાં છે, ફ્રાન્સ. એના સ્થાપક દેશો છે અમેરિકા, ફ્રાન્સ, જર્મની, UK, તુર્કી, કેનેડા, ઇટલી વગેરે દેશ. થેન્ક્સ ફોર વોચિંગ મિત્રો. વિડીયોઝને લાઇક કરો, શેર કરો, તેમાં ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરો, અને આગળના વિડીયો જોવા માટે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક્સ આપેલી છે, તો ત્યાં જઈને તમે આગળના વિડીયો જોઈ શકો છો. થેન્ક યુ વેરી મચ.